चाना रह जाओ मारा बाल अब चौधार असने लड़ाई तो मारा बाल है सगुड़ा दिकरी तो राजा नी होई के रंगनी समय आवे એટલે સાસરે જાવું પડે છે મારા બાળ है सगुड़ा सासरे में जाता पहला पिताजी की एक बात सांभळता जाओ मारा बाळ है सगुड़ा तहेवार आवशे અને રક્ષાબંધનનો તહેવાર આવશે તારી જેઠાણી તારી દેરાણી એના મૈયારમાં એના વીરને રાખડી બાંધવા જાશે મારા બાળ એ સગુણા તને પણ થાશે કે મારે જો ભાઈ હોત તો આજ રક્ષાબંધનના દિવસે હું પણ મારા ભાઈને રાખડી બાંધવા જાત એ સગુણા हिम्मत नो हारती मारा बाळ जो कदाच तने तारा भाई की याद आवे जो तने एम थाय के मारे भाई होत तो राखड़ी बांधवा जात तो है बेटा सगुणा बे काचा सूतરના તાર લઈ લેજે મારા બાળ અને કાળિયા ઠાકરના મંદિરે જઈ અને ઠાકરને ઠપકો દેજે મારા બાળ કહે ઠાકર હે ભગવાન શ્રી કૃષ્ણ મને ભાઈ કેમ નો દીધો મારે પણ ભાઈ હોત તો આજ હું મારા ભાઈને રાખડી બાંધવા જાત ઠાકરને ઠપકો દેજે હે ઠાકર મને ભાઈ કેમ નો દીધો મને ભાઈ કેમ નો દીધો અને સગુણા સાસરિયામાં જાવ છો મારા બા अपना थोड़ा कोनी लाज साचा जो मारा बाल सासू ससुरा में माता पिता मान जो जेठ जेठानी ने जीना बोल जो ओए सगुणा गमे तेवो तारो पति होय पण पति ने परमेश्वर मानजे मारा बाल केम के पति ने परमेश्वर मानवो ये तो भारत की आर्य नारी नो धर्म छे बेटा पाटे सांभळो सगुणा आज पेली ये प्रतिज्ञा सगुणा पालो जोरे ये ससुरा ने मानो की कसम पेली रे ये प्रतिज्ञा इकरा पालो जोरे
હવે દીકરી સુખેથી સીધાઓ મારા બાળ, સુખેથી સીધાઓ. હવે રાજા પડિયાર વેરી હતા ને વેવાઈ બન્યા છે. અરે રાજા પડિયાર આપણી ભોજનશાળાની અંદર 32 શાક અને 33 ભોજન તૈયાર છે. ચાલો ભેગા મળી અને મીઠા ભોજન કરીએ. ભોજનની વાત તો સાચી છે પણ પેલા એ કહો કે દીકરી વળાવતી વખતે તમારી આંખમાં આંસુ. અરે રાજા પડિયાર એવો તે આ જગતનો કયો બાપ છે કે જેની દીકરી માંડવા હેઠ લગ્ન કરી અને એને સાસરે જાતી હોય અને પિતાની આંખમાં આંસુ ન હોય એવું કોઈ દી બને ખરું? એ વાત તો હું પણ જાણું છું રાજા કે દીકરી વળાવતી વખતે આંસુ હોય પણ હરખ ના હોય. પણ હાજી રાજા તમારી આંખમાં આંસુ મને કોઈ અલગ પ્રકારનું દેખાય છે રાજા. નાના રાજા પડિયાર મારી દીકરી લગ્ન કરી અને સાસરે ગઈ એના જ આંસુ છે. નહીં રાજા કહો રાજા. તો મને એ કહો રાજા કે તમારે દીકરા કેટલા છે અને દીકરીઓ કેટલી છે રાજા? અરે રાજા પડિયાર હા રાજા મારે 3 બાળાઓ છે. હા રાજા શું વાત કરે છે રાજા હજવેલ? હા રાજા પડિયાર હા વાત મને પહેલેથી કેમ ન કરી રાજા હજવેલ? હા વાત મને કોઈ પહેલેથી ખબર હોત ને રાજા હજવેલ તો મારા દીકરાની જાન રાજ્યના પાદરે આવેલી પડી પાછી જઈ શકો રાજા હજવેલ. તે હાજર ક્ષત્રિયને વિશ્વાસઘાત કરે છે રાજા હજવેલ. કદાચના ફળિયાના નિયમનો તારી ખબર ના હોય રાજા હજવેલ તો હાજ હું કહું છું સાંભળ. કહો રાજા. હાય હાજે ફળિયાર કહું રે હજવેલ સાંભળ રે. કહો રાજા પડિયાર. ये करू मारे दिलानी वहां फळियार कहूं रे हजवेल सांभळ रे. કહો રાજા પડિયાર. आज तारा रे राजम सत्यमत बिनड़ के के बहार. હા રાજા પડિયાર. નથી દે થોડા દોર મનાર હાજ એવું રે કે વાધી અબગી વાધી ઓ કેવાય. એવા મેળા ન બોલો રાજા પડિયાર. આય આજે સવારે લાખનો રજ કરે થોડી લો મારે. હા રાજા પડિયાર. નથી તારે ઘોડા દોડ સવાહાર એવું રે કે વાધી અબગી વાધી ઓ કેવાય. હરે રાજમો સોનલ પરણિયા ઝુલે. નથી તારે પારણીએ કોડ નહારે એવું રે કે વાધી અબગી વાધી ઓ કેવાય. હાજે દીકરી દેવાથી રે ભૂલી ના જાતો. આતુરે લઈને જે હાથ પાહથિયા દીકરી દેવાથી રે ભૂલી ના જાતો. કહો રાજા પડિયાર. હાજી કહું છું સાંભળ. દીકરી દેવાથી કોઈ વેરને ભૂલી ના જતો રાજા હજવેલ. ભૂલી ના જતો જ્યાં સુધી ટાઈગર પુત્રનો પાળનો બંધાય રાજા હજવેલ
ત્યાં સુધી મારે એ પિંગલગઢમાં પગ મૂકજે. નહીં તો પિંગલગઢમાં પગ મૂકે છે તો તારું મસ્તક ઉતારી મારા ઘરને તાંગડા ના લટકાવ તો ઘર પિંગલગઢ ધણી રાજા પઢિયાર નહીં. અરે રાજા પઢિયાર, તમે જેવું કહેશો તેવું થશે. જ્યાં સુધી મારે ઘેર પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી હું પિંગલગઢ નહીં આવું. હા રાજા હજમેર, પણ સાંભળતા જાઓ રાજા પઢિયાર, મારી પારેવડા જેવી દીકરી તમારા ઘરમાં છે રાજા પઢિયાર. એનું માન પાન અને સ્માન બધું જાળવજો રાજા પઢિયાર. હા રાજા હજમેર, પણ મેં કીધું તું સાંભળી લીધું છે ને. ભલે રાજા પઢિયાર, હું નહીં આવું. હરે પ્રજાજી, જી મહારાજા. હવે સતી મહારાજા, તમારા કહ્યા પ્રમાણે સગુણાનું લગ્ન થઈ ગયું સતી. હવે મને રાજી ખુશી જવાની રજા આપો સતી. ઈ સ્વામી, જવાની તમને ના નથી. સ્વામી પણ આપણી ફુકડગઢની પ્રજાનું શું સ્વામી? સરે સતી, જે પ્રજા માટે હું દુઃખે દુઃખી અને પ્રજાના સુખે સુખી થતો હતો, એ પ્રજા તો આમ સામા મળો અને અપશુકન માને છે સતી.